कैसन बा? ठीक बा। તો હું નહી લેવી તું પેપ્સી, રૂપિયા રૂપિયા વાલી પેપ્સી. અમે જઈએ છીએ હર્ષિલ માટે છોકરી જોવા માટે, તો અમે ઘરે આવી ગયા છીએ અને હું આજે વ્લોગ બનાવું છું. લવ યુ એવરીવન. છીણવા માટે ખેડૂત ની છોકરી છે ભાઈ. આજે મારે આટલું કામ થઈ ગયું. ગુડ મોર્નિંગ, ન્યુ વ્લોગમાં સૌનું વેલકમ છે. વાગ્યા છે સવારના 9 અને પપ્પા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બોલો, આજ કઈ નવીનમાં? શાંતિ જો ઉઠી નહીં તો તૈયાર થઈ જાય. ઓકે, ચલો મમ્મી દિલાવીને મળી લઈએ. મમ્મી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હા, તું તો જાય તો લૂછતી જોઈ કંઈક ને કંઈક. દિલાવી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ચલો, તો આજનો પ્રોગ્રામ એ છે કે જે મેં જુપિટર લીધી એમાં થોડુંક ઇશ્યુ છે, તો એના માટે જવાનું છે સર્વિસ સેન્ટરે, અને પછી બીજું થોડુંક ટેબલ ને એવું બધું જોવાનું છે જે આપણે ઉપર સ્ટુડિયો બનાવવાનું છે એના માટે. ઓકે, તો આજના બ્લોગમાં બન્યા રહેજો, મોજ મસ્તી ચાલુ રહેશે. બાકી આઈપીએલ શરૂ થઈ રહી છે તો હવે એની પણ મોજ કરવાની છે. ચાલો. તો અમદાવાદમાં મસ્ત બધી ગરમી શરૂ થઈ ગઈ છે, તો જો સવાર સવારમાં પણ ને ગરમી લાગે છે. પપ્પા બેઠા હતા, આપણે પપ્પાનો ચલો સુવિચાર લઈ લઈએ. પપ્પા, આજનો સુવિચાર થઈ જાય. શ્રી કૃષ્ણ બધાને. આજનો સુવિચાર એ છે, આપણને બધાને બધાએ સ્વાર્થની અંદર આપણને એક જ હિસાબ લાગે કે જો ભગવાન આપણને સુખ ના આપે ને તો ભગવાનને આપણને ખરાબ લાગે છે. એટલે બધો હિસાબ આપણો સ્વાર્થનો જ હોય છે, બધાને પોતપોતાનો સ્વાર્થ હોય છે, એટલે સ્વાર્થમાં આપણને એક જ હિસાબ લાગે. કદાચ ભગવાન જો કોઈને સુખ ના આપ્યું હોય ને તો એ પણ આપણને ખરાબ લાગે. એ તો એ જ છે કે અત્યારે એટલું છે, એ તો બધા માણસ સ્વાર્થી જ છે કે આપણે જ્યારે જ્યારે આપણા લાઈફમાં દુઃખ ને એવું આવે ત્યારે આપણને ભગવાન યાદ આવે. ત્યાં સુધી કોઈ યાદ ના કરે. એવું છે, અને એવું ચાલતું રહેવાનું છે. જો મસ્ત ચકલીનો કલરવ ચાલુ છે અને બાયુનો પણ કલરવ ચાલુ છે, તો કાંઈ થાય છે. ચલો, તો હું રણસીલ ફાઇનલી નીકળીએ છીએ. દિલાવી કૈસે હો? કૈસન બા? ઠીક બા. દિલાવી યે કર્યો બધા ઉપર જોરદાર ગુસ્સો, એ વ્લોગ આવી ગયો છે, લિંક આપી દઉં છું ડિસ્ક્રિપ્શનમાં. ગુસ્સો કર્યો તો પરમ દિવસે, ખબર છે વિડીયો એડિટ કરતી હતી બધાને બોલે બોલે કરતા હતા, મને ખી જાણીતી હતી. અને હર્ષિલે બધા જોડે જ કરી જોરદાર મસ્તી, અલગ જ મૂડમાં હતો, બધાને ગલી પછી કરતો હતો. શોર્ટ મસ્ત લેવો છે, શોર્ટ ક્યાંથી લેવો? મને નથી યાદ કોણે આપ્યો. મારો જ કોણે આપ્યો? વચ્ચે ઈ કેવો છે? બીજો વિડીયો
હું યોગા કરું છું. આલો તમે કિચન માં આલો. નાનો ગોળિયા વાળા છોકરી હું કેવું મારે કપાલ માંથી કરી હર્ષિલે પણ કરી રહ્યો યોગા ઊંઘમાં. મને કે મને ઠંડી લાગે ખબર છે. હા એમને એક્ઝામ તો બહુ પડ થઈ જાય. પછી બોલી આ મોટા સેલેટ બ્લો સેલેટ બ્લો હું શેર ફેર કરા અલગ આ મોટા અને કોણ આમ બંધ કરી દો. એક અરથી રૂમાલ બાંધે મોટા ને નસ્તી બાંધો. આ તો તને રૂમાલ બાંધીને મોકલશે મમ્મી. લાવ લાવ રૂમાલ લાવ ટોપી લાવ ચશ્મા લાવ બધું લાવ. ચાલો અમે જઈએ છીએ હર્ષિલ માટે છોકરી જોવા માટે. હર્ષિલભાઈ જો અહીંયા આવો મસ્ત રેડી થઈ ગયા જો શર્ટ પહેરીને. હર્ષિલ ક્વેશ્ચન સારા પૂછજો ને. અલે હું ને હું પૂછીશ બાંધો પૂછજો કે તું કેવડી છે તારી ઉંમર કેટલી થઈ. કાલે તે નક્કી કર્યું અમે તમારે સેવાન કામ કરવાનું છે ચાલુ કરવું છે લોકોની સેવા કરવી જોઈએ બરાબર ને. કારણ કે જેટલું આપણે કમાણી હોય એમાંથી 10-20% હિસ્સો તો આપણે આપવો જ પડે છે જરૂરિયાતમંદ લોકો છે એના માટે. એટલે નક્કી કર્યું છે ઉપર હોય ને હા એને ખવડાવવાનું. ખવડાવવાનું છે કોઈ ભી જા મૂંગા પ્રાણીઓ છે એના માટે કોઈ ભી માટે 10-20% તો મેં કર્યું છે. તો જેને મારી જોડે પાર્ટ બનવું હોય મારી જોડે આવવું હોય તો મને કહેજો આપણે જોડે મળીને કંઈક કરીશું. હા ચાલો અમે જઈએ તો એ અર્થ લેવો છોકરી ગમી જાય ને સેન્ડ રૂમમાં તો જ્યાં હું હોય આઈ જ કે જુલે ભાઈ વિચાર જ ગયા. હું સવાલ પૂછીએ કેવું વિચાર જ જો ધ્યાનથી બસ બસ હું વિચારમાં આવું કે લાગે ને તો ફોન કરી દેજે અમને. તમે ઘરે આવી ગયા છીએ અને હું આજે વ્લોગ બનાવું છું. હાય અને હું ગયા હતા બહાર જોવા માટે પણ ગરમી એટલી બધી હતી એટલે અમે પાછા આવી ગયા. યસ ફાઇનલી હર્ષિલ વ્લોગ બનાવ્યો. યસ બનાવ્યો ને કેવું લાગે કમેન્ટ જરૂર કરજો. ઓકે થેન્ક યુ. હા તો અમે અમદાવાદની ગરમી હવે સખત આખો પલ્લી ગયો. ઓહ મોટા મોટા દડા કરે છે. હેલો ધીરોય પેલા બોલજો. હેલો હેલો ધીરો કોઈ ફોન કરે ને એમ બોલો. હેલો એવું જ બોલે ના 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 એમ બોલો. ફોન કરે ને કરો ચાલુ કરો. હા હું એમ કરું. હેલો કેમ છો એમ કરે જાની. કાઈ વાંધો નહીં ક્યારેક ફોન કરશે કોકને તો આપણે ઉપાડશે ને જોઈશું. જોઈ લેજે. ઓકે શું શું જમવા બોલો. આજે આજે ફ્લાવરનું શાક છે. કોઈને કદાચ ફુલેવર બી કહેતા હોય તો બસ એ શાક છે આયરો જે હર્ષિલનું ફેવરેટ છે. હા હા હર્ષિલનું આ હર્ષિલાન કે જાડવા જાડવાનું શાક છે. મમ્મીએ પેલા મરચા કર્યા છે ભરેલા જેની રેસીપી અમે ટૂંક સમયમાં આપીશું. રેસીપી વાળી ચેનલ યસ એ એના 5000 સબસ્ક્રાઇબર પૂરા થવા આવી ગયા છે. હા પણ આપણે વિડિયો જી ક્યારે મૂકવાનો છે હવે વિચાર છે કે કાલ કે પરમ દિવસે મૂકી દઈએ બરાબર. હોલી ટોડેટી પર અમે ટાર્ગેટ લઈને બેઠા હતા કે ત્યારે મૂકશું એટલે અમે હજી સુધી નથી મૂક્યો. પણ ચેનલ ચાલુ કરવાની ઉતાવળ આવી ગઈ હતી એટલે ચેનલ તો કરી દીધી. કેમ કે જેટલી અમને ઉતાવળ હતી એટલી તમને લોકોને બી હતી. તો અને તમારા લોકોની ઉતાવળ એટલી બધી છે ને કે 2 દિવસમાં તમે 5000 સબસ્ક્રાઇબર છે ને ઓલમોસ્ટ પૂરા થવા આવી ગયા છે. એટલે સખત યાર તમે લોકો બહુ મસ્ત પ્રેમ આપી રહ્યા છો એના માટે થેન્ક યુ સો મચ. લવ યુ એવરીવન. હાલો ચો હા ફૂલ છો. ઓય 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 ઓ ઓ આ તારી સખત માસ્ટર થઈ ગયો. હું તો બધામાં નહીં થઈ ગઈ અમુકમાં થઈ ગયા અમુકમાં જી શીખવાનું બાકી. એ તો લાઈફ ઇઝ ઓલ અબાઉટ લર્નિંગ. ઓકે ચલો થેન્ક યુ સો મચ અમારા બ્લોગમાં અહીંયા સુધી આવવા માટે. અને તમને બધાને થેન્ક યુ સો મચ.
વ્લોગ અહીંયા સુધી જોવા માટે. ઓકે, લાઈક કર દે આ વાત ઉપર. ચલો દફાઓ તું નીકળ. ઓકે, મમ્મી શું કરે છે? મમ્મી અહીંયા કપડાં સકેલો બેસી ગયા છે. મમ્મીને હમણાં આરામ છે. રોટલી નથી કરવી ગરમીની. બોલો કઈ કેવું તમારે? કઈ નહીં, આજ વેફર કરવાની છે. વેફર કરવાની છે? કોઈ દહીં આવે કરાવવા લાગજો. હા હા હા, હર્ષિલ કરાવવા લાગશે. હું તો નહીં કરાવું, મારે બહુ બધું કામ છે. હર્ષિલ નહીં બોલતો એટલે હર્ષિલ આવે મારે બોલવું પડે છે. દહીં આવે તો કરાવજો. તારે ભગવાને શક્તિઓ આપી છે, અપાર શક્તિઓ, તું કરી શકે. કેટલા રૂપ છે તો પછી મેટ લેવાનો તો યોગા મેટ પર ના પાડી લઈ લે છે. મારે કરવા છે, બસ કરવું પડે એમ છે. કારણ કે મારું વજન છે ને વધતું જાય છે ઇન્ડિયા આવીને ખાઈ ખાઈને, એટલે અમે ખાવા પર થોડો રોક લગાવી દીધો છે. રેસિપી ચેનલ ચાલુ કરી એટલે વધારે છે. જોવા વળે જાડા થશે તો એટલે મારે હવે અત્યારે જમવાનું નથી. બા બધાને જમવાનું છે, હું નથી જમવાનો. સવારમાં બે ભાખરી ખાઈ ગયો છું અને અત્યારે ઢોસા લેવા ગયો ને ત્યારે ઇડલી ખાઈ ગયો, બે ઇડલી ચટણીમાં ખાઈ ગયો. કારણ કે એનું ફેવરિટ શાક છે આજે એટલે. અરે કીધું એણે, એણે કીધું ફેવરિટ શાક છે એટલે એને ન ખાધી. ચલો મસ્ત મસ્ત ગરમી નું સેકન્ડ જે પીઓ, ગરમી ભગાવો. હું હોસ્ટેલ ગયા હતા અત્યારે સિકંજ લઈને આવ્યા. સૂતા હતા મમ્મી પપ્પા બેને સિકંજ વડે ઉઠાડ્યા. એક મેડમ ઉપર સૂતા છે એ હમણાં ઉઠશે અને શરબત છે. ચાલો હવે શું બનાવવાની? વેફર બનાવવાની. બટેકા છે ચાર અને અત્યારે બની રહી છે બટેકાની વેફર. બટેકાની વેફરને બીજું શું બનવાનું છે? બટેકાની વેફર જ બનવાનું, બીજું કંઈ નથી. જોવા દે, અહીંયા મસ્ત બધું પથરાઈ ગયું છે. ઓકે, મમ્મીએ કીધું છે કે વિખતા નહીં, ઓર્ડર આવી ગયો છે તારી. અને મમ્મીને પેલું જ છીણતા વાગી ગયું છે, ઇન્જર્ડ થઈ ગયું. દેખાડતો પ્લેન ઇન્જર્ડ એટલે એમ પપ્પા કરવા દે ગયા. હા જો, ઇન્જર્ડ થઈ ગઈ છે, અહીંયા બાફવા માટે મૂકી દીધું છે. અને શું કહે છે? અને અહીંયા અમારા પ્લેયર બેસી ગયા છે છીણવા માટે. વાહ, બટાની વેફર જાળીવાળી અને ખાલી જાળીવાળી. ખાલી જાળીવાળી છે, ઓલી નથી સાદી? સાદી બનશે થોડી. ઓકે, મોટા બટેકા હોય ને એની. કરો ચાલો. એક પ્લેયર તો ઇન્જર્ડ થઈ ગયા, તમે થાકો એટલે કહેજો, એટલે હું બેઠો છું. તમને લાગી જાય ફાવે ન વાગે પપ્પા? બટેટાના આ રીતે લેવાનું, ઝાડીમાં આમ સીધું આપો ને તો વેપ ઓલી પડે એટલે. અને એક વાર આમ, એક વાર આમ. જો બરાબર ડિઝાઇન પડે. હવે આ વેફર ને આજે રેડી થઈ ગયા. અરે બેન્ડેજ લગાઈ નહી? ના માર કાઈ નહોતો એટલા એટલા કાઈ ન હોય. ના કાઈ લગાઈ દે, એવું કાઈ ન હોય. એવું થઈ જાય તો એને છે નહી, નો કાઈ ખાય એની, એ નો લગાવે. ભલે આપણે તો લઈ, એ નો માની, મારું નો માની.
એને બાફવાની અને પછી અહીંયા સૂકવવાની. હાલો ચલો અહીંયા જો વેફર સૂકવે છે. પેલી બાજુ જો બધી સુકવાઈ ગઈ છે, જાળી વાળી છે. હર્ષિલ આમ છે ને આખો આડો પડીને સુકવતો હતો. ક્યાં જ તો આડો પડેલો છે, જો દોર્યો ત્યારે તો આડો પડ્યો છે. આખો ધોઈ ગયો, ઉઠાડો એને. ક્યાં નો ઉઠાડતો હતો? નાટક કરે છે. હવે નાટક કરે, હવે નાટક કરે છે. ચલો અહીંયા બધી વેફર જો કેટલી બધી થઈ ગઈ. વાહ ભાઈ વાહ, જોરદાર બાપુ. ધીરા ભાઈ, પપ્પા, મમ્મી અને હર્ષિલ ભાઈ થોડો થોડો સહકાર છે. મારો તો આટલો સહકાર નથી, ટૂંકું કહું છું. કારણ કે હું સૂઈ ગયો હતો અને ચા બની ગઈ છે રેડી. જો વાલી રહી વાહ, તારો વાળ તો જો તેલી દી મેંગો છે, પછી આ લીંબુ છે, આ બ્લુ બેરી છે. તારે કઈ જોઈએ છે? કાલાકટ્ટા. ઓકે, કાલાકટ્ટા મારી રાખજો. ઓકે, બે છે, જે તારે નેક મારી. ઓકે, ખેડૂતની છોકરી છે ભાઈ. ચલો 6:30 થયા. હું હર્ષિલ અને પપ્પા અહીંયા બેઠા છીએ હિચકે, અને અમારી સામે જો બે મહાન હસ્તીઓ બેઠી છે. આખો દી કામ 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 આમ કામ પેરા કરે છે. દીરાવી, આના પર તમારે શું કેવું છે? કઈ ન કહેવાય, કઈ ન કહેવાય. એવું ભાઈ બોલતા છે કે આજે મારે આટલું કામ થઈ ગયું, રાત રહી જ ગયો. હું કઈ. ઓકે, તા શું પ્રોગ્રામ છે અત્યારે? બટેકા કોલેજે સુંદરલાલ નો આવ્યો છે. હું હર્ષિલ જવાના છીએ જીમમાં. ચલો તો હું હર્ષિલ થઈ ગયા છીએ રેડી જીમમાં જવા માટે. રેડી જ હર્ષિલ, આજે જ બાઈસેપ બનાવી દેવો પ્રોપર. મારે એમ તો બાઈસેપ તો છે જ. જો હું એમ તો યુકેમાં જીમ જતો, એક વર્ષનું સબસ્ક્રિપ્શન કર્યું હતું, 3 મહિના ગયો હતો, 3 મહિના પૂરા નહોતો ગયો. પાછું મારે બેંકમાં જ્યાં જોબ કરું છું ત્યાં બી જીમ હતું, તો ત્યાં નહોતો ગયો. અહીંયા તો છોકરો છે યોગી પદમાણી, જે જીમ ફ્રીક કહેવાય ને, કે હોય કે ભાઈ એને ના ચાલે એવું છે, એટલે જઈશું એને. પણ હવે યોગી ઉપર કે ઉઠાડે નહીં ઉઠાડતો. હાલો, તો એક્સપિરિયન્સ જોઈએ એના માટે બ્લોગ જોતા રહ્યો. હમણાં આવીએ એટલે તમને કહીએ કે પહેલો દિવસ કેવો રહ્યો. હાલો, અને પછી આપણે મેચ જોવાની છે, CSK વર્સિસ બેંગ્લોર. ધોની, આઈ એમ ધોની ફેન. ચલો તો અમે આવી ગયા ઘરે. હર્ષિલ કેવું લાગે છે? સખત બધું દુખે છે, કારણ કે ફર્સ્ટ ડે ઓબ્વિયસલી દુખવાનું છે. અને અત્યારે અમારી ચાલુ છે મેચ, ચેન્નઈ વર્સિસ બેંગ્લોર, સોરી બેંગલુરુ. RCB એ છે ને, ઓ 6 મારી.
મસ્ત રમે છે. તો જુઓ અહીંયા આ બધી 15 કિલોની વેફર જો સુકાઈને કેટલી થઈ ગઈ, અને બીજી પ્રિપેરેશન ચાલુ છે. 6 મહિને જોરદાર ભાઈ, પણ તો પણ જીતશે તો છે ને અહીંયા જ. મમ્મી પાછું હું પાડ્યું આ સાબુદાણા ચકરી પાપડ પાપડ કરું સર. તારા આજે બધું પતાવી દઉં આખા વર્ષનું એમ ને, શાંતિ. એટલે પપ્પા જો અહીંયા, હેલો પપ્પા. એટલે આજ મસ્ત ઊંઘાવાની છે મમ્મીને. આજ હું 3 વાગ્યા. અરે એ શું કરી છીધી આવી કેવું આનું કરું છે જ્યુસ છે પણ આનું ઉપર કેવું છે આ કાઢ ના હો લ્યો અરે યાર તમે યાર શું કરો છો યાર મને ખબર નતો કે તમે યાર એજ્યુકેટેડ માણસો ને આવું કરો શું કરે એસી માણસો તો ખબર પડી જાય શું કરે ચકલી હું ભાખરી બનાવું છું તમારે ઓકે હા કાલે મારે જીમ જવાનું છે. આ બધું દુખે છે ભાખરી બનાવતા કેટલી વાર લાગશે અને વાળ ઓછા ટચ કર્યા હા ઓછા ટચ કર્યા એ વિડિયો જોઈને તારે ખબર પડશે નાખી દીધું છે કોઈ કોઈ કેવું ધ્યાન દેવું જોતું ને તો ગણજો મેં કેટલા વાર ટચ કર્યા છે એટલે રોજ છે ને મને કહેતા રહો એટલે ગણે ને તમને ખબર પડે કે તમ કેટલી વાર ટચ કર્યું એમ કારણ કે ટચ થઈ જાય છે શું થયું મમ્મી આ બધું ફ્રીઝરમાં રાખ્યું છે હા આ બધું કેન્ડી કેટલી બધી છે મેંગો ડોલી ને બધી અલગ અલગ છે માવા માવા કેન્ડી છે આઈસ્ક્રીમ છે આઈસ્ક્રીમ છે પણ મમ્મી જે તો કહી રહી મમ્મી મુખવાસ ની ફ્રીઝર માં રાખો પણ કે શું નથી એ તો ફ્રીજ માં જોઈ મુખવાસ તો ફ્રીઝર છે આ ફ્રીઝર છે ફ્રીઝ આ રહ્યું ઓકે આ તો બંધ કરો હાલો આજો આજો જગ્યા ના હોય એટલા માટે હે જગ્યા ના હોય એટલા માટે મમ્મી સ્ટ્રોબેરી ક્યાં છે ફ્રોઝન ઓકે આટલી જ છે ના સે હજી ઓકે હાલો તો તું ભાખરી બનાવી ચાલુ હવે હેન નાઈ લો તા કેટલી વાર લાગશે ભાખરી બનાવતો ઇધર ભાખરી બની રહી છે અમારી ઇધર ચા બન રહી છે ઇધર યે રહી ભાખરી ઓર યે રહી દીરાવી ચલો તો ચેન્નઈ મેં કીધું હતું કે જીતવાનું જ છે 14 બોલમાં 14 રન બાકી છે તો હાલો પપ્પા હવે આજની કમેન્ટ વાંચી લો એમ તો કૃષ્ણાબેન ટીલવા કોમેન્ટ છે જય શ્રી કૃષ્ણ પદ્માણી ફેમિલી તમારા બધા જ બ્લોગ બહુ જ મસ્ત હોય છે હું સવારની તમારા બ્લોગની જ રાહ જોઈને હોઉં છું એન્ડ દીપભાઈ ક્યારેક તો મારી કોમેન્ટ વાંચજો પ્લીઝ તો આજે તમારી કોમેન્ટ અમે રીડ કરી છે વાંચી છે જવાબ દીપભાઈ આપશે કૃષ્ણા ટીલવા કૃષ્ણા ટીલવા ઓકે થેન્ક યુ સો મચ આજ તમારી કમેન્ટ બચાઈ ગઈ છે તો આમને આમ વિડીયો જોતા રહેજો કમેન્ટ કરતા રહેજો ઓકે બીજી કમેન્ટ હું વાંચી લઉં પરમાર મનીષા 6228 હેલો માય ફેમિલી હું તમારો બ્લોગ રોજે જોઉં છું મેં એટલા માટે માય ફેમિલી કહ્યું છે કે હું તમને લોકોને રોજ જોઉં છું તો તમે બધા મારી ફેમિલીના જ મેમ્બર છો એમ લાગે છે હર્ષિલ માછલીવાળી ગેમમાં બહુ જ મસ્ત બોલે છપાક છપાક બાકી જોરદાર બ્લોગ આવે તમારા સિરિયલમાં જેમ એપિસોડ પતે એટલે એમ થાય કે કાલે શું થશે એમ તમારા બ્લોગમાં પણ એમ જ થાય કે કાલ પાછો નવો બ્લોગ ક્યારે આવશે લવ યુ ફેમિલી મનીષા અક્ષય પરમાર થેન્ક યુ સો મચ મનીષાબેન કે તમને અમારા બ્લોગ એક સિરિયલના એપિસોડની જેમ લાગે છે અને તમે એક બ્લોગ પૂરો થાય એટલે બીજા દિવસના બ્લોગની આ રીતે રાહ જુઓ છો તો એ અમારા માટે એક પ્રાઉડની વાત છે તો બસ આમને આમ તમે વિડીયો જોતા રહેજો અમે આમ જ જે વાનગીઓ સરસ સરસ છે એ પીરસતા રહીશું અને તમને મોજ કરાવતા રહીશું તો ચાલો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે સાથે ચેન્નઈની એક વિકેટ પણ પડી ગઈ છે તો હાલો મળીએ કાલે એક નવા બ્લોગ સાથે આજે આખું બોડી પેઇન કરે છે કાલ સવારે 7 વાગે હું જવાનું છું કાર્ડિયો માટે તો ચાલો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા ડેઈલી બ્લોગ્સ જોતા રહેવા માટે અને દીરાવી શિલ્પાની રસોઈ ચેનલને હજુ જો સબસ્ક્રાઈબ ના કરી હોય કરી દેજો ડિસ્ક્રિપ્શનમાં લિંક
આપેલી જ છે. એનો વિડીયો જલ્દી જ આવશે, 1-2 દિવસમાં, એટલે બહુ જ જલ્દી આવવાનો છે. એટલે સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન ઓન કરી દેજો, એટલે જેવો વિડીયો મૂકીએ ફર્સ્ટ વિડીયો એટલે તમારાથી મિસ ના થાય, તમારા ફોનમાં નોટિફિકેશન આવી જાય. તો મળીએ કાલે એક મસ્ત મજાના બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ. બાય.